હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ વ્હીકલ અપડેટ્સ વિથ આરકે। તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર દવા છાંટવાનો પંપ આવેલ છે, જે મિત્રો નાના અથવા મોટા ટ્રેક્ટરમાં વર્ક કરે છે। માત્ર એક જ સિઝન ચલાવેલો આ પંપ વેચવાનો છે। તો મિત્રો, આપણી ચેનલ ઉપર આવી જ રીતના તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો। જાહેરાત કરી આપવામાં આવશે। મિત્રો, આ પંપને આગળ આપણે વાત કરીએ તો ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, કેટલી કિંમત છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ। તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય। વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ પંપ લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે। તો મિત્રો, વાત કરીએ આપણે આ દવા છાંટવા પંપની મોડલની, તો 2023માં બનાવેલો છે એન્ડમાં, તો 2024માં વાપરેલો આ પંપ છે। અને મિત્રો, પંપમાં તમને સાથે 600 ફૂટ પાઇપ મળશે, અને આ પંપ તમે મિત્રો નાના અથવા મોટા ટ્રેક્ટરમાં યુઝ કરી શકો છો। ડાયરેક્ટ પીટીઓમાં તમારું યુઝ શાફ્ટિંગ લાગી જશે, પીટીઓ શાફ્ટિંગ ડાયરેક્ટ ઘોડી સાથે કનેક્ટ થઈ જશે। અને મિત્રો, પંપ ખૂબ જ સારો છે, અને એક્સ્ટ્રા નળી પણ તમે આમાં એડ કરી શકો છો અને લંબાઈ વધારી પણ શકો છો। મોટા ટેન્ક સાથે છે મિત્રો, અને ફૂલ કમ્પ્લીટ વર્ક કરશે। મોટા પ્રેશર પંપ સાથે છે, સર્વિસ સ્ટેશનનો જે મોટો પ્રેશર પંપ આવે તેની સાથે મળશે। તો મિત્રો, આ પંપની કિંમત અને ક્યાં જોવા મળશે આપણે વાત કરીએ, માલિકનો મોબાઈલ નંબર। તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો। તો મિત્રો, વાત કરીએ આપણે આ પંપના માલિકની, તો માલિકનું નામ હરેશભાઈ છે। અને મિત્રો, હરેશભાઈ આ પંપની કિંમત 50,000 રૂપિયા રાખેલી છે, અંદાજિત ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી। તો મિત્રો, હરેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 9427752813, 9427752813 હરેશભાઈનો મોબાઈલ નંબર છે। 50,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે। અને મિત્રો, આ દવા છાંટવાનો પંપ તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા જોવા મળશે। તો મિત્રો, નામ હરેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે। જે પણ કોઈ મારા મિત્રો આ દવા છાંટવાનો પંપ લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે હરેશભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી। જય વસરાજ।